સામગ્રી: જાયફળ, ઇલાયચી, બદામ, 1 વાટકી ચોખા, 1 વાટકી ખાંડ. હવે સૌથી પહેલાં દૂધ ગરમ કરીને તેમાં પલાળેલા ચોખાને એડ કરો. દૂધને ધીમા તાપે ઉકળવા દો કે જેથી કરીને નીચે દાઝે નહીં. ત્યાર પછી તેમાં 1 વાટકી જેટલી ખાંડ નાખો અને તેને હલાવતા રહો. દૂધનો ઉભરો ના આવે તેનું ધ્યાન ખાસ રાખો અને સાથે સાથે તપેલીની આજુબાજુ ચોંટેલી જે મલાઈ છે તેને પણ કાઢી નાખો. હવે ત્યારબાદ તેમાં સૌથી પહેલાં ચારોળી એડ કરો. ચારોળી એડ કર્યા પછી તેમાં ઇલાયચી જે મેં ખાંડી દીધી છે એને એડ કરો. જો ઇલાયચી તમને ના ભાવતી હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે ત્યારબાદ આ અડધું જાયફળ લીધું છે. આ જાયફળ છીણીની મદદથી 2 લસરકા જેટલું છીણી લો. આનાથી દૂધ પાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે દૂધને ઉકળવા દો. મધ્યમ અને ત્યારબાદ ફાસ્ટ આંચે તેને ઉકળવા દો અને હવે તેમાં બદામ એડ કરી દો કે જેથી કરીને બદામ થોડી નરમ થઈ જાય. આમાં તમે કેસર નાખવું હોય તો તમે કેસર પણ નાખી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે દૂધ પાકની અંદર બધા જ જે ડ્રાય ફ્રૂટ્સ ને એ બધું છે મેં એડ કરી દીધું છે. તમે કાજુ પણ આની અંદર નાખી શકો છો. દૂધને કન્ટિન્યુ આપણે આવી રીતે હલાવતા રહીશું કે જેથી કરીને નીચે દાજી ના જાય. અહીંયા 2 થી 3 ઉભરા આવી ગયા છે. વચ્ચે વચ્ચે ચોખાનો દાણો લઈને ચેક કરતા રહીશું. જો ચોખાનો દાણો ઇઝીલી હાથથી તૂટી જાય તો તમારે સમજવાનું કે તમારું દૂધ પાક રેડી છે. મેં અહીંયા ચોખાનો દાણો લઈને ચેક કરી દીધું છે. એ સરળતાથી તૂટી જાય છે. ઉભરો આવે ત્યારે ધીમી આંચ કરીને તેને ફરીથી ઉકળવા દઈશું.
તો હવે આપણો દૂધ પાક રેડી છે. હવે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું.